डियर स्टूडेंट, આજનો આપણો વિષય છે વિજ્ઞાન ધોરણ 6 બાષ્પી ભવન. પાઠ આપણો છે પાઠ 5 અંકીકરણની વિવિધ પદ્ધતિ. એમાં આપણે જોવાનું છે બાષ્પી ભવન એટલે શું. બાષ્પી ભવનની પ્રક્રિયા સમજવા એક પ્રવૃત્તિ કરીએ. થોડું પાણી ભરેલા બીકરને ગરમ કરો, પાણીને ઉકળવા દો. જો તમે પાણીને ગરમ કરવાનું ચાલુ રાખશો તો પાણી વરાળમાં ફેરવાઈને સંપૂર્ણ અદ્રશ્ય થાય છે. હવે શું કીધું છે બાષ્પીભવનની પ્રક્રિયા સમજવા માટેની પ્રવૃત્તિ. જો તમે પાણીને ગરમ કરવાનું ચાલુ રાખશો તો પાણી વરાળમાં ફેરવાઈને સંપૂર્ણ અદ્રશ્ય થઈ જશે. એટલે શું કીધું છે કે એક બીકરમાં પાણી લેવાનું અને આવી રીતે ઉકાળવાનું છે. હવે બીજા બીકરમાં રહેલા પાણીમાં 2 ચમચી મીઠું ઉમેરી યોગ્ય રીતે હલાવો. હવે બીજું એક બીકર લેવાનું, એ બીકરમાં પાણી ઉમેરી 2 ચમચી શું ઉમેરવાનું મીઠું અને એને ઉમેરી હલાવવાનું છે. અહીં બીકરના પાણીના રંગમાં કોઈ જાતનો ફેરફાર દેખાતો નથી. પાણીને હલાવ્યા બાદ બીકરમાં જરા પણ મીઠું દેખાતું નથી. મીઠાનું પાણી ધરાવતા બીકરને ગરમ કરો અને પાણીને ઉકળી જવા દો. શું કરવાનું કે બીકરમાં જે પાણી હોય એને ગરમ કરો અને એમાં એને ઉકળી જવા દેવાનું છે. બધું પાણી અદ્રશ્ય થવાથી બીકરમાં મીઠાનો ક્ષાર રહે છે. બધું પાણી કેવું થઈ ગયું અદ્રશ્ય. આપણે ઉકાળીએ એટલે ધીમે ધીમે શું થાય પાણીને બાષ્પ બને ને હવામાં જતું રહે અને છેલ્લે બીકરમાં શું રહે છે ફક્ત મીઠાનો ક્ષાર રહે છે. આ પ્રવૃત્તિમાં આપણે પાણી અને મીઠાને અલગ કરવા માટે બાષ્પીભવનની પદ્ધતિનો ઉપયોગ કર્યો. પાણીને વરાળમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. આ બાષ્પીભવનની વ્યાખ્યા છે, તમારે નોટમાં લખવાની છે બધા વિદ્યાર્થીઓ કે પાણીને વરાળમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. જે પાણી હોય એ પાણી વરાળ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે એ પ્રક્રિયાને કહેવાય બાષ્પીભવન. પૃથ્વી ઉપર જ્યાં જ્યાં પાણી હાજર હોય ત્યાં બાષ્પીભવન સતત થતી પ્રક્રિયા છે. મીઠું જોઈને તમને પ્રશ્ન થાય કે તે ક્યાંથી આવ્યું હશે. દરિયાના પાણીમાં ઘણા ક્ષાર આવેલા હોય છે, એમાંનો એક ક્ષાર સામાન્ય મીઠું છે. હવે દરિયાના પાણીમાં શું આવેલું હોય તો ક્ષાર હોય છે અને એમાંનો એક ક્ષાર શું છે મીઠું. તો આવી રીતે દરિયા કિનારે અમુક જગ્યાએ તમે ગુજરાતમાં જોયું હશે કે મીઠાનું ઉત્પાદન થાય છે. જ્યારે દરિયાના પાણીને છીછરા ખાડામાં ભરવામાં આવે છે ત્યારે સૂર્યપ્રકાશથી પાણી ગરમ થાય છે અને ધીમે ધીમે બાષ્પીભવન દ્વારા બાષ્પમાં ફેરવાય છે. થોડા દિવસોમાં જ પાણીનું સંપૂર્ણ બાષ્પીભવન થઈ જાય છે અને પાછળ ઘન ક્ષારો રહી જાય છે. હવે આપણે જાણીએ છીએ કે જે અગરિયાઓ હોય એ મીઠું પકવે છે. દરિયા કિનારે શું કરવામાં આવે કે ચોરસ આવી રીતે ખાડા પરળવામાં આવે, એમાં પાણી ભરવામાં આવે અને ત્યારબાદ શું કરવામાં આવે કે સૂર્યનો તડકો એના પર પડે એટલે પાણીનું શેમાં ફેરવાય બાષ્પમાં રૂપાંતર થાય, બાષ્પીભવન થઈ જાય આખું અને એમાં ફક્ત ઘન ક્ષાર જ રહી જાય છે અને એને થોડા દિવસ પછી એને સૂકવવામાં આવે, રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે એટલે કે ફેક્ટરીમાં લઈ જવામાં આવે અને એમાંથી મીઠું બને છે. આ ક્ષારોનું વધુ શુદ્ધિકરણ કર્યા પછી તેમાંથી સામાન્ય મીઠું મેળવવામાં આવે છે. અને આ ઘન ક્ષારોનું શુદ્ધિકરણ કરવામાં આવે કે બીજું કોઈ નકામો પદાર્થ ના હોય અને પછી એમાંથી શું મેળવવામાં આવે મીઠું.
અલગીકરણની એક કરતા વધુ પદ્ધતિનો ઉપયોગ મિશ્રણમાંથી પદાર્થોના અલગીકરણની કેટલીક પદ્ધતિઓ આપણે જોઈ। હવે અલગીકરણ માટેની વિવિધ પદ્ધતિઓ છે, એ વિવિધ પદ્ધતિઓ તમે જોઈ છે કઈ કઈ, તો પહેલું ભેળવું, ચાળવું, ઉપળવું, ગાળણ, નિતારણ, બાષ્પીભવન, બધી પદ્ધતિ વિશે ભણ્યા, તમે વ્યાખ્યાઓ લખી હશે, તેના ઉદાહરણ પણ લખ્યા છે। હવે આપણે આગળ જોઈએ। ઘણીવાર મિશ્રણમાંના જુદા જુદા ઘટકોને અલગ કરવા માટે કોઈ એક પદ્ધતિ પૂરતી હોતી નથી। આવી પરિસ્થિતિમાં આપણે એક કરતા વધુ પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે છે। પ્રવૃત્તિ: મિશ્રણમાંના જુદા જુદા ઘટકોને અલગ કરવા એક કરતા વધુ પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે છે તે સમજાવવા એક પ્રવૃત્તિ કરી। મિશ્રણમાંના જુદા જુદા ઘટકોને અલગ કરવા એક કરતા વધુ પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે તે સમજવા માટેની પ્રવૃત્તિ જોવાની છે આપણે। રેતી અને મીઠાનું મિશ્રણ લો, તેને કઈ રીતે અલગ કરીશું? સમાન કદના કણોને હાથથી વીણવાની રીત બિન વ્યવહારુ છે। હવે આપણે જાણીએ છીએ કે રેતી અને મીઠું છે, એને હાથથી આપણે વીણી શકીએ નહીં। તમે જાણો છો અને હું પણ જાણું છું કે આપણે હાથથી રેતી અને મીઠું બંને સરખા હોય કદમાં, તો હાથ વડે છૂટા ન પાડી શકાય, તો એના માટે આપણે કઈ પ્રક્રિયા કરીશું એ જોવાનું છે। આ મિશ્રણને બીકરમાં રાખી તેમાં થોડું પાણી ઉમેરો, બીકરને થોડો સમય બાજુ પર રહેવા દો। આપણે જોઈ શકીએ છીએ કે રેતી બીકરના તળિયે બેસવા લાગી છે। રેતીને નિતારણ અથવા ગાળણ દ્વારા અલગ કરી શકાય છે। રેતીને નિતારણ અથવા ગાળણ દ્વારા પણ આપણે અલગ કરી શકીએ છીએ। નિતારેલા પાણીમાં શું હશે? આ પાણીમાં શરૂઆતમાં હતું તે મીઠું હશે, હવે નિતારેલા પાણીમાંથી મીઠું અને પાણી અલગ કરીશું। આ ક્રમ હવે આપણે શું કરીશું કે પહેલા રેતી અને મીઠું એમાંથી રેતી અલગ કરી, હવે પાણીમાં મીઠું અને પાણી છે એમાંથી મીઠું ને પાણી અલગ કરવાના છે, તો નિતારેલ પાણી લીધું। પ્રવાહીને કીટલીમાં નાખી તેનું ઢાંકણ બંધ કરો, કીટલીને થોડી વાર માટે ગરમ કરો। આપણે નોંધ્યું કે કીટલીના નાળચામાંથી વરાળ બહાર આવી રહી છે। શું જોયું આપણે? તમે જો કે ઘરમાં આવે તો પહેલાના સમયમાં બધા કીટલી વાપરતા હતા, તે નાળચામાંથી વરાળ બહાર આવી રહી છે। ધાતુની એક પ્લેટમાં થોડો બરફ લો, બરફવાળી પ્લેટને કીટલીના નાળચાથી સહેજ ઉપર પકડી રાખો અને કીટલીનું બધું જ પાણી ઉકળી જવા દો। આ જે ડીશ છે એની પર બરફ મૂક્યો છે અને બરફ મૂક્યો ત્યારબાદ જે વરાળ છે ક્યાં જઈ રહી છે? થાળી પર જઈ રહી છે, તમે જોઈ શકો છો। જ્યારે વરાળનો સંપર્ક બરફવાળી ઠંડી પ્લેટ સાથે થાય છે ત્યારે વરાળનું સંકોચન થાય છે અને પ્રવાહી સ્વરૂપમાં પાણી બનાવે છે। પાણીના જે ટીપા તમે પ્લેટ પરથી પડતા જુઓ છો તે વરાળના સંકોચનથી થાય છે। હવે પાણીના જે ટીપા તમે પ્લેટ પરથી પડતા જુઓ છો તે વરાળના સંકોચનથી થાય છે, બરાબર? પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીકરણ કહે છે। હવે ઘનીકરણ એટલે શું? બાષ્પીભવનમાં તો ખબર પડી, હવે ઘનીકરણની વાત કરીએ કે પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીકરણ કહે છે। યાદ રાખજો, બાષ્પીભવન એટલે શું અને ઘનીકરણ એટલે શું, કે પાણી છે એનું વરાળમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહેવાય અને પાણી છે વરાળ છે એનું પાણીમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને કહેવાય ઘનીકરણ। બધું જ પાણી બાષ્પીભવન થઈ જાય પછી કીટલીમાં મીઠું બચે છે। આ પ્રવૃત્તિ દ્વારા
આપણે નિતારણ, ગાળણ, બાષ્પીભવન અને ઘનીકરણ જેવી પદ્ધતિઓ દ્વારા મીઠું, રેતી અને પાણીને અલગ કરેલ. નોંધ: થોડી વાર પહેલા જ ઉકાળેલા દૂધના વાસણ પર ઢાંકેલી પ્લેટના નીચેના ભાગમાં જામેલા પાણીના ટીપા જોઈ શકાય છે. પહેલી જ્યારે મીઠું અને રેતીના મિશ્રણમાંથી મીઠું અલગ કરતી હતી ત્યારે તેને મુશ્કેલી પડી. તેણે મીઠાના એક પેકેટને થોડી રેતીમાં ભેળવ્યું. પછી તેણે નિતારણ, ગાળણ, બાષ્પીભવન અને ઘનીકરણ પ્રક્રિયા દ્વારા મીઠું પાછું મેળવવાનો પ્રયત્ન કર્યો. હવે કઈ કઈ પદ્ધતિનો એક સાથે ઉપયોગ થતો તો યાદ કરો, નિતારણ છે, ગાળણ, બાષ્પીભવન અને ઘનીકરણ. આટલી પદ્ધતિનો એક સાથે ઉપયોગ કરો. તેણે જાણ્યું કે તેણે જેટલું લીધું હતું તેમાંથી તે બહુ થોડું મીઠું પાછું મેળવી શકી. અહીં તેણે પાણીના જથ્થા કરતા ઘણું જ વધારે મીઠું લીધું હોવાથી અદ્રાવ્ય રહી ગયેલું મીઠું રેતી સાથે જ રહી ગયું હોવું જોઈએ. શું પાણી ગમે તેટલા જથ્થામાં પદાર્થને ઓગાળી શકે? અગાઉ આપણે શીખી ગયા છીએ કે ઘણા પદાર્થો પાણીમાં ઓગળે છે અને દ્રાવણ બનાવે છે. આ પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે. હવે આપણે જાણીએ છીએ કે પદાર્થો પાણીમાં ઓગળી શકે અને એમાં દ્રાવણ બનાવે છે. જે પદાર્થો પાણીમાં ઓગળી શકે તે પદાર્થને કહેવાય દ્રાવ્ય પદાર્થ અને મિશ્રણ બને એને કહેવાય દ્રાવણ. જો પાણીના ચોક્કસ જથ્થામાં આપણે વધુ ને વધુ પદાર્થ ઉમેરીએ તો શું થાય? પ્રવૃત્તિ: પાણીના ચોક્કસ જથ્થામાં આપણે વધુ ને વધુ પદાર્થ ઉમેરતા જઈએ તો શું થાય? આ સમજવા એક પ્રવૃત્તિ કરીએ. એક બીકર, એક ચમચી, મીઠું અને પાણી લો. અડધા કપ જેટલું પાણી બીકરમાં લો. એક ચમચી જેટલું મીઠું લઈ તે બરાબર ઓગળી ન જાય ત્યાં સુધી હલાવતા રહો. ફરીથી એક ચમચી મીઠું ઉમેરો અને બરાબર હલાવો. દરેક વખતે એક ચમચી મીઠું ઉમેરતા જાઓ અને હલાવો. થોડી ચમચી મીઠું ઉમેર્યા બાદ નોંધ્યું કે થોડું મીઠું ઓગળ્યા વગર જ બીકરના તળિયે બેસી જાય છે. આમ પાણીના નિશ્ચિત જથ્થામાં દ્રવ્યનો વધુ જથ્થો ઓગળ્યા વગર જ બાકી રહે છે તેવા દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. સંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો આપણે કોઈ પણ પદાર્થ પાણી લઈએ, એમાં દ્રાવ્ય પદાર્થ નાખીએ અને એમાં અમુક વધુ જથ્થો ઓગળ્યા વગર રહી જાય અમુક સમય પછી, તો એવા દ્રાવણને કહેવાય સંતૃપ્ત દ્રાવણ. પહેલી એ રેતી સાથે મોટા જથ્થામાં ભેળવેલા મીઠાને પાછું મેળવવામાં જે ભૂલ કરી હતી તેનો સંકેત અહીંયા છે. સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી કરતાં પણ ઘણો વધુ મીઠાનો જથ્થો હશે. જે મીઠું અદ્રાવ્ય રહી ગયું હશે તે રેતી સાથે જ રહી ગયું હોવું જોઈએ, જે પાછું મળી શક્યું નથી. જો પહેલીએ વધારે માત્રામાં પાણીનો ઉપયોગ કર્યો હોત તો તેની મુશ્કેલી નિવારી શકાય હોત. હવે જો પહેલી પાસે બધું જ મીઠું મિશ્રણમાં ઓગાળવા માટે પૂરતા જથ્થામાં પાણી નથી તો શું બીજો કોઈ રસ્તો છે કે જેથી દ્રાવણ સંતૃપ્ત થાય તે પહેલાં વધુ મીઠું ઓગાળી શકાય?
પ્રવૃત્તિ પાણીના થોડા જથ્થામાં વધુ દ્રાવ્ય ઓગાળવા એક પ્રવૃત્તિ કરી એક બીકરમાં થોડું પાણી લો અને તેમાં મીઠું ત્યાં સુધી ઓગાળતા જાઓ કે જ્યાં સુધી મીઠું ઓગળવાનું બંધ ન થાય। આમ આપણને મીઠાયુક્ત પાણીનું સંતૃપ્ત દ્રાવણ મળશે। આ સંતૃપ્ત દ્રાવણમાં થોડી માત્રામાં મીઠું ઉમેરો અને તેને ગરમ કરો અને અવલોકન કરો બીકરના તળિયે રહેલા અદ્રાવ્ય મીઠાનું શું થયું। દ્રાવણને ગરમ કરવાથી તે મીઠું પાણીમાં ઓગળ્યું। હવે દ્રાવણને ગરમ કર્યું આપણે એટલે શું થયું, તો મીઠું પાણીમાં ઓગળી ગયું। શું ગરમ કરવાથી વધુ માત્રામાં મીઠું ઓગાળી શકાશે? શું બીકરના તળિયે ફરીથી મીઠું દેખાયું? અવલોકન કરતા જણાય છે કે પાણીને ગરમ કરવાથી વધુ માત્રામાં મીઠું ઓગાળી શકાય છે। આપણે જેમ જેમ પાણી ગરમ કરીએ તેમ તેમ વધુ માત્રામાં મીઠું ઓગાળી શકાય અને બીકરના તળિયે ફરીથી મીઠું દેખાતું નથી। પ્રવૃત્તિ, શું પાણી બધા જ દ્રાવ્ય પદાર્થોને સમાન માત્રામાં ઓગાળી શકે છે? આ સમજવા એક પ્રવૃત્તિ કરી। બે પ્યાલા લો, બંનેમાં અડધો કપ પાણી લો, એક પ્યાલામાં એક ચમચી મીઠું નાખી તે ઓગળી જાય ત્યાં સુધી હલાવો। એક એક ચમચી મીઠું ઉમેરતા જાઓ। જ્યાં સુધી દ્રાવણ સંતૃપ્ત ન થાય, પાણીમાં કેટલી ચમચી મીઠું ઓગળ્યું તે કોષ્ટકમાં નોંધો। હવે આ જ પ્રવૃત્તિનું ખાંડ વડે પુનરાવર્તન કરો। પ્રવૃત્તિને પાણીમાં દ્રાવ્ય હોય તેવા પદાર્થો વડે પુનરાવર્તન કરો। દરેક વખતે અવલોકન કોષ્ટકમાં નોંધ કરો। આ પ્રવૃત્તિ ઉપરથી કહી શકાય કે પાણી બધા જ દ્રાવ્ય પદાર્થોને સમાન માત્રામાં ઓગાળતું નથી। તમે અહીંયા જુઓ કે પહેલા મીઠું, પછી ખાંડ, પછી ગ્લુકોઝ, યુરિયા ચાર પદાર્થો લીધા। એમાં મીઠું, ખાંડ, ગ્લુકોઝ, યુરિયા મીઠું કેટલા ચમચી, તો ત્રણ, ખાંડ ચાર ચમચી, ગ્લુકોઝ બે ચમચી, યુરિયા પાંચ ચમચી, ઓગળે છે બરાબર। એટલે સુધી માહિતી રાખીશું। આમાં તમે જોઈ કે બધી પદ્ધતિઓ કેવી કેવી રીતે સાથે બધી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે બરાબર। હવે બીજી પદ્ધતિ આપણે આગળ જોઈ હતી કે ગાળણ છે, નિતારણ, નિક્ષેપણ, બાષ્પીભવન છે, એવી બધી પદ્ધતિઓનો ઉપયોગ તમે જોયો હતો। આપણે આ પદ્ધતિમાં બધી અંતિકરણ એક કરતાં વધુ પદ્ધતિનો ઉપયોગ જોયો, પછી શું પાણી ગમે તેટલા જથ્થામાં પદાર્થને ઓગાળી શકે એ પણ જોયું। તો તમારે બધી પદ્ધતિઓ વિશે નોટમાં વ્યાખ્યા લખવાની છે,
ત્યારબાદ તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય તે પણ લખવાનું છે. અને જે પાઠમાં પોઈન્ટ આવતા હોય એના નોટમાં તમારે પોઈન્ટ લખવાના છે. દર વખતે નોટમાં આપણે લખતા હોઈએ છીએ સ્કૂલ શરૂ હોય ત્યારે. અત્યારે તમે ઘરે છો એટલે તમારે નોટ, ભલે બીજી કોઈ નોટ હોય તો એ નોટમાં પણ તમે પોઈન્ટ લખજો દરેક પાઠમાં. થેન્ક યુ.